ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણે દાળ ભાત કે કઢી ભાત બનાવતા હોઈએ છીએ તો તેમાંથી ભાત વધતા હોય છે. તો આજે આપણે એ વધેલા ભાતમાંથી એકદમ ક્રિસ્પી ભજીયા બનાવીશું. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. તો મારી જોડે અહીંયા 2 કપ વધેલા ભાત છે. જો તમારી જોડે ભાત વધેલા હોય અને એ મેશ થાય એવા ના હોય તો તમે સહેજ પાણી નાખીને ગરમ કરીને મેશ કરી શકો છો. તો આ વધેલા ભાતને હવે મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ભાત બરાબર મેશ થઈ ગયા છે. તો જેટલા પ્રમાણમાં મેશ કરેલા ભાત છે તે પ્રમાણે જ સામે 2 બટાકા, 2 ડુંગળી, 3-4 ચમચી ચણાનો લોટ, 2 ચમચી ચોખાનો લોટ અને 2 મરચાં લઈ લઈશું. હવે આ બટાકાને બાફી લઈશું. ડુંગળીને છીણીની મદદથી છીણી લેવાની છે. તો બટાકાને બાફીને મેં મેશ કરી લીધા છે. ડુંગળીને પણ છીણી લીધી છે અને જે લીલા મરચાં હતા તેને એકદમ ઝીણા પીસમાં કટ કરી લીધા છે. હવે એક મોટો બાઉલ લઈ લઈશું. તેની અંદર મેશ કરેલા ભાત, મેશ કરેલા બટાકા, છીણેલી ડુંગળી, 2-3 ચમચી ચણાનો લોટ. તમારે ચણાનો લોટ અહીંયા વધારે નથી લેવાનો. જો તમે ચણાનો લોટ વધારે ઉમેરશો તો ભજીયા ક્રિસ્પી નહીં બને. હવે 2 ચમચી ચોખાનો લોટ, ઝીણા સમારેલા મરચાં, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર, ચપટી અજમો, અડધી ચમચી દળેલી ખાંડ, 2 ચમચી લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમારે મીઠું અહીંયા થોડુંક જ ઉમેરવાનું છે, કેમ કે આપણે બટાકા બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું અને ભાતમાં પણ મીઠું હોય છે. હવે બધું હાથની મદદથી મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આ રીતનું બેટર તૈયાર થાય છે. તેને ઢાંકીને આપણે 5 મિનિટ રહેવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેલવાળા હાથ કરીને થોડોક માવો લઈને આ રીતે ગોળ બોલ્સ બનાવી દેવાના છે. બધા જ ભજીયાના બોલ્સ આ રીતે તૈયાર કરી લઈશું. તમારે ગોળ ભજીયા જ બનાવવા એવું જરૂરી નથી. તમારે જસ્ટ માવામાંથી આ રીતે થોડું બેટર લઈને કમ્બાઈન કરીને રાખવાનું છે. તો બેટરમાંથી બધા જ બોલ્સ આ રીતે તૈયાર કરીને સાઈડ ઉપર રાખી લઈશું, જેથી ભજીયા ફટાફટ રેડી થઈ જાય. તો હવે ગરમ તેલમાં એક પછી એક ભજીયાને ઉમેરીશું. તેલ ગરમ થયા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તમારે તેલમાં ભજીયાને ઉમેર્યા પછી તરત જ તેને હલાવવાના નથી, નહીંતર આ બેટર છૂટું પડી જશે. થોડી વાર પછી આપણે ભજીયાને ધીમે રહીને ફેરવી દઈશું. તો ભજીયાને 2-3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે, જેથી ભજીયા અંદરથી કાચા ના રહી જાય. 2-3 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો ભજીયામાંથી બરાબર તેલ નિતારીને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બધા જ ભજીયાને આ રીતે તળી લઈશું. તો વધેલા ભાતમાંથી બનેલા આ ક્રિસ્પી ભજીયા તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તમારે આ ભજીયાને ગરમા ગરમ જ સર્વ કરવાના છે. જો ઠંડા હશે તો ખાવાની મજા નહીં આવે. તો વધેલા ભાતમાંથી બનાવેલી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. 2 લાઇક બટનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.